हेलो फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। आज આપણે જોઈશું એકદમ ચટપટી અને ટેસ્ટી ભેલ જે ઇઝીલી ઘરે બનાવી શકાય છે। તો ખાટી મીઠી ચટણી સાથે ખવાતી આ ક્રન્ચી ભેલ લગભગ નાના મોટા સૌ કોઈને પ્રિય હોય છે। તો આ ભેલની રેસીપી માણવા માટે ચાલો ફટાફટ જોઈ લઈએ આ વિડીયો। હજી પણ જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો। ભેલ બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલ જેટલા વઘારેલા મમરા લઈશું, જે આપણે અહીંયા પહેલેથી ફ્રાય કરીને રાખ્યા છે। તો આ વઘારેલા મમરા લીધા બાદ એક અથવા બે ક્રન્ચી પૂરી આપણે જે અગાઉથી ફ્રાય કરીને રાખી છે એ લઈશું, કે જેથી કરીને ભેલની અંદર એનો ક્રંચ અને ટેસ્ટ ખૂબ જ સારો આવે। તો આ રીતે જે પૂરી લીધી છે, પૂરી લીધા બાદ અહીંયા એક બાફેલું બટાકું જે આ રીતે પીસ કરીને રાખ્યું છે તો એ લઈશું। બટાકું લીધા બાદ લગભગ 1 ટેબલસ્પૂન જેટલું અહીંયા કાપેલી કાચી કૂબી લેવાની છે, કે એ પણ ખૂબ જ ક્રન્ચી લાગતી હોય છે, લગભગ સલાડની અંદર વપરાતી હોય છે, સાથે સાથે આ રીતે ભેલની અંદર પણ સારી લાગે છે। ત્યારબાદ 1 ટેબલસ્પૂન જેટલા ગાજર અને કેપ્સિકમના ટુકડા લઈશું, તો એનાથી પણ આપણો ટેસ્ટ સારો આવશે અને આપણી ભેલ જે છે એ બિલકુલ ક્રન્ચી લાગશે। સાથે સાથે અગાઉથી બાફીને રાખેલા અહીંયા અમેરિકન મકાઈના દાણા અને સિંગદાણા જે છે એ 1 ટેબલસ્પૂન જેટલા તમે એની અંદર ઉમેરી શકો છો, તો એનાથી પણ આપણો ટેસ્ટ વધી શકે છે। હવે અહીંયા મીઠાની જગ્યાએ સંચર પાવડર 1 ચપટી જેટલું આપણે લઈ શકો છે, તમે સ્વાદ મુજબ એને વધઘટ કરી શકો છો। હવે ત્યારબાદ અહીંયા બાફેલા ચણા જે અગાઉથી બાફીને રાખ્યા છે તે પણ 1 ચમચી જેટલા તમે એની અંદર એડ કરો શકો છો। સાથે સાથે અહીંયા અગાઉથી બનાવી રાખેલી લીલા ધાણા મરચાં આદુની જે ચટણી છે એ ભેલનો ટેસ્ટ એકદમ યુનિક બનાવી દે છે। એ ચટણી અહીંયા 1 ચમચી જેટલી લીધી છે। ત્યારબાદ ખજૂર અને આંબલીની ચટણી જે પણ અગાઉથી બનાવીને રાખી છે એ પણ તમે તમારા સ્વાદ મુજબ એની અંદર લઈ શકો છો। અને સેવ જે પાતળી હોય છે એ પાતળી સેવ અહીંયા એની ઉપર આપણે આ રીતે સ્પ્રિંકલ કરી દેવાની છે, અને છેલ્લે લીલા ધાણાના પત્તા એની અંદર ગાર્નિશિંગ માટે મૂકીશું। સાથે સાથે હેલ્ધી પણ છે, અને લાલ મરચું પાવડર થોડું સ્પ્રિંકલ કરી દઈશું। તો તૈયાર છે મિત્રો આપણી બિલકુલ ટેસ્ટી અને ચટપટી વાનગી અને ઇઝીલી ઘરે બનાવી શકાય તેવી ભેલ। જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમે હોય તો તેને લાઇક અને અન્ય મિત્રોને શેર જરૂરથી કરજો।